दिव्यांग नो सहारो दिव्यांग पेंशन योजना। दिव्यांगों माटे अवरोधो तोड़ो दरवाजा खोलो जेवा हकारात्मक अभिगम साथे प्रधानमंत्री नरेंद्र मोदीए तेमना 20 वर्षना नेतृत्व में दिव्यांगों माटे अनेक कल्याणकारी योजनाओं अमल में मूकी छे। तेओए विकलांगता धरावता लोको विषे समाज में समझण वधारी तेमना प्रश्नों विषे संवेदनशीलता वधारी छे। दिव्यांगों ने गौरव अने अधिकारों अने सुखाकारी आपी छे। सरकारे दिव्यांग व्यक्तियों ने अवरोध मुक्त वातावरण पूरु पाड्यू। दिव्यांगों ने शिक्षण रोजगार जेवी समस्या माटे सरकारे साथ आप्यो। समाजनो दिव्यांग समुदाय तेनी खामी ने कारणे विकासथी वंचित न रही जाए ते माटे सरकार सतत कार्यशील छे। प्रधानमंत्री नरेंद्र मोदीना नेतृत्व हेठळनी सरकारे दिव्यांग लोको माटे अनेक सुविधाओ अने योजनाओ अमलमां मूकी छे। त्यारे राज्यना मुख्यमंत्री भूपेन्द्र पटेलना नीजा हेठळनी संवेदनशील सरकार पण प्रधानमंत्रीनी योजनाओने आगळ धपावी सफळ बनावी छे। આ યોજના શ્રી નરેન્દ્રભાઈના દિશાદર્શનમાં આરંભાયેલી સેવા પરંપરાનો એક વિસ્તાર છે। તેમણે દિવ્યાંગ જેવી સન્માનજનક ઓળખ આપીને દિવ્યાંગોને આત્મવિશ્વાસ વધાર્યો હતો। માન્ય વડાપ્રધાનશ્રીએ થોડા વર્ષ પહેલા પોતાનો જન્મદિવસ નવસારીમાં દિવ્યાંગ બાળકો વ્યક્તિઓ સાથે ઉજવીને 11 કરોડથી વધુ રકમના સાધન સહાય વિતરણનો વિશ્વ વિક્રમ સ્થાપ્યો હતો અને આ દિવ્યાંગજનોને પ્રત્યેની સંવેદના પ્રગટ કરી હતી। આવા તો અનેક પ્રસંગો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના લાગણીશીલતા અને દરેક તબક્કાના નાગરિકો માટેના કામ કરવાની પ્રતિબદ્ધતાના જીવંત ઉદાહરણ છે। આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દિવ્યાંગ ભાઈ બહેનોને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે, સમાનપૂર્વક જીવન મળે અને તેઓ પણ સમાજના મુખ્ય પ્રવાહનો હિસ્સો બને તે માટે સતત ચિંતા કરી છે। એટલું જ નહીં, દિવ્યાંગો માટેના કાયદામાં સુધારો કરી દિવ્યાંગતાની કેટેગરીઓ પણ વધારીને 21 જેટલી કરી છે। પરિણામે સમાજમાં દિવ્યાંગ નાગરિકો સન્માન અને સમાનપૂર્વક જીવી શકે તેવી તકો સર્જાઈ છે। દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2015માં વિકલાંગ શબ્દને બદલે દિવ્યાંગ શબ્દથી સંબોધન કરીને તેમનું સન્માન અને ગૌરવ વધાર્યું હતું। અચ્છા તો મેં સર બ્લાઇન્ડ હું ઓર રાષ્ટ્રીય અંજન મંદિર મેં માનવ સેવા દે રહા હું। દેખિયે આપ યે મત કહીએ કે આપ બ્લાઇન્ડ હૈ, આપકો દિવ્ય દ્રષ્ટિ હૈ। ઓકે ઓકે। ઓર મેરે ઘર મેં 6 સદસ્ય હૈ, 3 બેટી હૈ ઓર વાઇફ હૈ ઓર મધર માતા શ્રી હૈ। बचपन से ही चली गई है क्या? हाँ जी सर, वो लास्ट 15 साल से। मैं सऊदी अरब गया था, वहाँ आंखों का ड्रॉप डाला था तो उसका मुझे असर हो गया, उसके वजह से विजन लो हो गया। अभी डॉक्टर क्या कहते हैं? अभी उसका कोई उपाय नहीं है, ग्लूकोमा हो गया है। तो अभी जो थोड़ा कुछ बचा है 5% वो टिका रहा है। और आपके बेटियों को पढ़ाते हो? हाँ बेटियां पढ़ती है, एक 12 कक्षा में, एक 8 कक्षा में, एक पहली कक्षा में। और जो पहली कक्षा में जो लड़की, अगले साल मैंने उसका भर्ती किया है तो आरती के अनुसार उसका सिलेक्शन हो गया, तो उसका 1 से 8 साल तक सरकार उसके पढ़ाई कराएंगे। अरे वाह। और बाकी दो बेटियां जो 12वीं वगैरह में पढ़ती है, उनका कैसा है पढ़ने में? वो दोनों लड़कियों को भी स्कॉलरशिप मिल रहा है हर साल, जब से आप आए हैं सरकार में तब से स्कॉलरशिप मिल रहा है। कितना स्कॉलरशिप मिलता है? वो उनको बड़ी लड़की को 10,000 रुपया और छोटी लड़की को 8,000 रुपया। तो इन बेटियों ने क्या सोचा है, क्या पढ़ करके क्या करना चाहती है? ये बड़ी लड़की का अभी रिजल्ट आया है, अभी 10 बजे वो 80% आया है, वो डॉक्टर बनना चाहती है। डॉक्टर बनना चाहती है? हाँ जी। है क्या वहाँ आपके साथ बैठी है क्या? आप हमारे साथ में बैठी है। कौन है बताओ बेटा, क्या नाम है? आप उनको आशीर्वाद दीजिए सर जी। अरे मेरे आशीर्वाद है, क्या नाम बेटा? आलिया। अच्छा बेटा बताइए, डॉक्टर बनने का मन विचार आया? पापा की प्रॉब्लम को देखकर। उसे नहीं बोला जाएगा, वो थोड़ा भावुक हो गई है। भेज भेज। और बेटियों को डॉक्टर बनाना और बेटी के मन में विचार आना कि पिताजी की इस पीड़ा ने मुझे डॉक्टर बनने की प्रेरणा दी। अने साहब भरूच से दिल्ली तो घणो दूर छे, 1100 किलोमीटर,
પણ ત્યાં બેઠા બેઠા તમે અમારી ચિંતા કરશો તે બદલ ઘણો ધન્યવાદ આપું છું આપને. અને હું તમને જોઈ શકતો નથી, પરંતુ તમે દેશની સેવા, દેશના દેશવાસીઓ માટેના વિકાસના કાર્ય કરો છો તેની સુગંધ મારા અંતરાત્મામાં આવે છે, જે બદલ આપનો ખૂબ ધન્યવાદ કરું છું. અને તમે વિકલાંગ શબ્દને રદ કરી દિવ્યાંગ શબ્દનો અમને ઉપમા આપી જે બદલ ગૌરવ વધાર્યું, તે બદલ હું આખા ભારતના દિવ્યાંગો વતી તમને હું આપને આભાર વ્યક્ત કરું છું સાહેબજી. પહેલા ફક્ત 7 પ્રકારની વિકલાંગતા હતી, બાદમાં નવા આરપીડી એક્ટ 2016 મુજબ નવી 14 ઉમેરીની હાલ 21 કેટેગરીનો સમાવેશ થયો છે. એના માટે ખાસ ખેલ મહાકુંભ યોજાય છે, જેને કારણે રાજ્યકક્ષા, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સ્તરે દિવ્યાંગો ગોલ્ડ મેડલ જીતી લાવ્યા છે. દિવ્યાંગો માટેની વિવિધ સરકારી યોજનાની માહિતી ફોર્મ જે તે જિલ્લાના સમાજ સુરક્ષા વિભાગની કચેરી ખાતેથી મળી શકે છે. સરકારી શાળામાં સામાન્ય બાળકોની સાથે જ ભણે છે દિવ્યાંગ બાળકો. દિવ્યાંગો માટે દરેક જિલ્લા શહેરમાં ચાલે છે ફ્રી હેલ્પલાઇન નંબર. અમારી ટીમ રાજ્યના અનેક જિલ્લાઓમાં જઈ દિવ્યાંગ લોકો પાસેથી તેમને મળતી સરકારની સહાયનો રિપોર્ટ મેળવ્યો છે. સૌપ્રથમ અમારી ટીમ આદિવાસી જિલ્લા છોટાઉદેપુર પહોંચી. અહીં દિવ્યાંગ લોકો સાથે વાત કરી તેમને મળતી સરકારી યોજનાના લાભો અંગે માહિતી મેળવી. અમારી ટીમ છોટાઉદેપુરના બોરડેલી તાલુકાના રાજબોરડેલી ગામે પહોંચી છે. અહીં સપન નામના દિવ્યાંગ પાસેથી તેમને મળતી સરકારી યોજનાના લાભ વિશે વાત કરી. ખેડૂત પુત્ર સપન પટેલ બંને પગથી ચાલવા માટે લાચાર હતો. ખેડૂત પુત્ર ચાલી ન શકે ત્યારે તેમને ખેતી માટે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ત્યારે તેમને સરકારની દિવ્યાંગ સાયકલ યોજના હેઠળ સાયકલ આપવામાં આવી, તેમજ માસિક રૂપિયા 1000ની સહાય મેળવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં 237 દિવ્યાંગો દિવ્યાંગ પેન્શન યોજનાનો લાભ લઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં આવા કુલ 237 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે, જેમાં તાલુકા દીઠ આપણે વાત કરીએ તો બોરડી તાલુકામાં 14, છોટાઉદેપુર તાલુકામાં 92, જેતપુરભાઈ તાલુકામાં 26, કવાંટ તાલુકામાં 64, નસવાડીમાં 28 અને સંખેડા તાલુકામાં 13, એમ કુલ મળીને 237 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને આપણે આ યોજનાનો લાભ આપી રહ્યા છીએ. શારીરિક અને માનસિક ખામી ધરાવતા લોકોની સરકારે ચિંતા કરી અને વહારે આવી. ખુશ છે અને અત્યારે મારે બી કોઈની પાસે લાંબો હાથ કરવો પડતો નથી. મોદી સાહેબ આવ્યા પછી અમને ઇલેક્ટ્રિક બાઇક અને સાયકલ મળી, અમે ખુશ છે. અને પેન્શન 1000 રૂપિયા અત્યારે મળે છે તો બી અમે ખુશ છે. અત્યારે સરકારનો અમે આભાર માનીએ છીએ. રાજબોરડેલી બાદ અમારી ટીમે બોરડેલી તાલુકાના તાળકાછલા ગામે રહેતા દિવ્યાંગ હેમલતા બહેન સાથે મુલાકાત કરી. હેમલતા બેન કે જેમની આપવેતી દર્દનાક છે, તેમની વાત સાંભળી કોઈના પણ રૂંવાડા ઊભા થઈ જશે. જ્યારે તેણી ધોરણ 9માં અભ્યાસ કરતી હતી ત્યારે સ્કૂલમાં તેને ચક્કર આવ્યા અને તબીબને બતાવતા તેને મગજમાં ગાંઠ હોવાનું જાણવા મળ્યું. આ ગાંઠના ઓપરેશન બાદ તેણીએ પોતાની દ્રષ્ટિ ગુમાવી અને થોડા સમય બાદ તેમના પિતા પણ મૃત્યુ પામ્યા. આ પછી તેમનું જીવન ગુજારવું મુશ્કેલ થયું હતું. ત્યારે સાંભળો કેવી રીતે સરકારની દિવ્યાંગ પેન્શન યોજના થકી નિરાધાર મા દીકરીના જીવનમાં ફરી પ્રકાશ પથરાયો. દિવ્યાંગ પેન્શન યોજનાના લાભ માટે ફક્ત 80%થી વધુ ડિસેબિલિટી હોવાનો દાખલો આવશ્યક. પણ આ 2 મહિના થયા ત્યારથી હવે અજેર મળે છે, તેનાથી ઘર ચાલે છે. મારા મમ્મી ને મેં 1000 રૂપિયા અમારા એકાઉન્ટમાં આવે છે, એ બદલ અમે સરકારનો આભાર માનીએ છીએ કે એ બી ના હોત તો અમે કેવી રીતે. નિરાધારનો આધાર બની સંવેદનશીલ સરકારની દિવ્યાંગ પેન્શન યોજના. પરિસ્થિતિ એવી આવી છે કે એમના ઘરમાં કમાનાર કોઈ નથી. એમના માતાજી છે, મધર છે, એકદમ વૃદ્ધ છે અને એમને પણ દવાગોળી ચાલુ જ છે અને એટલા બધા અશક્ત છે કે એ કમાવા જઈ શકે એવું નથી. હેમલતા બેનને પણ ઝાંખું દેખાય છે એટલે એ પણ કમાવા માટે જઈ શકે એવું છે જ નથી. આ બહુ દુઃખ પરિસ્થિતિમાં ગુજરી રહ્યો છે અને સરકારશ્રી તરફથી 1000 રૂપિયા જે મળે છે એનાથી એમનું ગુજરાન ચાલે છે, એટલે સરકારનો એ રીતે ખરેખર ધન્યવાદ છે. સરકાર તરફથી જે રાષ્ટ્રીય દિવ્યાંગતા વિશેની જે યોજના છે એમના દ્વારા એમને 1000 રૂપિયા મળે છે, એનાથી એમનું ગુજરાન ચાલે છે. છોટાઉદેપુર બાદ અમારી ટીમ આવી પહોંચી સુરેન્દ્રનગર જિલ્લામાં. અહીં દિવ્યાંગ પેન્શન યોજનાના લાભાર્થીઓ વિશે માહિતી મેળવી. સુરેન્દ્રનગર જિલ્લામાં દિવ્યાંગ પેન્શન યોજના હેઠળ 752 દિવ્યાંગો લાભ લઈ રહ્યા છે. કહેવાય છે ને કે અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો. આ ઉક્તિને સુરેન્દ્રનગરના દિવ્યાંગે ચરિતાર્થ કરી છે. 10 વર્ષથી દિવ્યાંગ પેન્શન યોજનાના લાભાર્થી રવિ દેગામાં 80%થી વધુ શારીરિક દિવ્યાંગતા ધરાવે છે. તેઓએ સરકાર દ્વારા મળતી સહાયની રકમમાંથી બચત કરી પ્રોવિઝન સ્ટોર ચલાવી રહ્યા છે. આ યોજનાના લાભથી મને ઘણો ફેરફાર થયો. મારે બહાર કામે જવું પડતું અને મારા કાર્યનું ખૂબ
ગુજરાન ચાલુ જાય। રવિ ભાઈ અને તેમના પત્ની બંને દિવ્યાંગ છે। રવિ ટ્રાઇસિકલ લઈને દુકાન માટે ખરીદી કરવા બહાર જાય છે ત્યારે તેમના પત્ની દુકાન સંભાળે છે। આમ રાષ્ટ્રીય દિવ્યાંગ પેન્શન યોજનાના લાભ થકી રવિભાઈ દેગામાં સાચા અર્થમાં આત્મનિર્ભર બની અન્ય દિવ્યાંગો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે। હાલ આપણા જિલ્લાની અંદર કુલ અલગ અલગ યોજનાનો લાભ લેતા દિવ્યાંગની સંખ્યા 14,023 અથવા એનાથી વધારે છે। તો દરેક દિવ્યાંગ લોકોને અમારી નમ્ર અપીલ છે કે આ યોજનાનો વધારેમાં વધારે લાભ લે અને સરકારશ્રીની યોજના લોકો સુધી પહોંચે એવો સતત અમારો પ્રયત્ન રહે છે। દિવ્યાંગોના ઉત્થાન માટે કેન્દ્રની મોદી સરકાર અને રાજ્યની ભૂપેન્દ્ર સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં મૂકી છે। જામનગર જિલ્લામાં 2,502 દિવ્યાંગોને મળી રહ્યો છે દિવ્યાંગ પેન્શન યોજનાનો લાભ। વર્ષ 2000થી દિવ્યાંગ પેન્શન યોજનાની શરૂઆત કરવામાં આવી છે। સૌપ્રથમ સંત સૂરદાસ યોજના અને પછી વર્ષ 2009માં ઇન્દિરા ગાંધી નેશનલ ડિસેબિલિટી યોજના અંતર્ગત દિવ્યાંગોને સહાય ચૂકવવામાં આવતી હતી। ત્યારબાદ મંદ બુદ્ધિના બાળકો અને દિવ્યાંગ લોકોને ગુજરાન ચલાવવામાં સરળતા રહે તે માટે દિવ્યાંગ પેન્શન યોજના અમલમાં આવી। આ યોજના હેઠળ દિવ્યાંગોને દર મહિને ₹1,000ની સહાય આપવામાં આવી રહી છે। હાલમાં જામનગર જિલ્લામાં 2,502 લાભાર્થીઓ આપણા આ 3-3 સ્કીમ અંતર્ગત દિવ્યાંગ પેન્શનનો લાભ મેળવી રહ્યા છે। ખાસ એક વાત કહેવાનું એ થાય છે કે 3-3 સ્કીમનો લાભ ડાયરેક્ટ બેનિફિશિયરીના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે। વચમાં ક્યાં પણ કોઈપણ જાતની એમના ખાતામાંથી જ મળશે અને દિવ્યાંગ લાભાર્થી ડાયરેક્ટ એનો લાભ લઈ શકે છે। જામનગર જિલ્લાના દિવ્યાંગ દંપતી માટે સરકારની દિવ્યાંગ પેન્શન યોજના થકી ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો। તેઓ કચોરી બનાવી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે। તેઓને સરકાર તરફથી દર મહિને મળતી સહાય તેમના ઉદ્યોગમાં સહાયરૂપ બની છે। હર મહિને ₹1,000 પેન્શન અમને મળે છે। એ 12 મહિને ₹12,000 પેન્શન થાય છે। હું એક દિવ્યાંગ વ્યક્તિ છું, મારી વાઈફ દિવ્યાંગ છે, એને પણ ₹12,000 મળે છે। તો અમારા બંનેની આવક વાર્ષિક ₹24,000 વર્ષે મળે છે। એ અમને અમારા જે નાસ્તા અને ટિફિનનું જે કરીએ છીએ એમાં અમને મદદરૂપ થાય છે, પ્લસ છોકરાઓના એજ્યુકેશનમાં પણ અમને મદદરૂપ બને છે। પતિ પત્ની બંનેને દર મહિને ₹1,000ની સહાય આવતા વાર્ષિક ₹24,000 મળે છે। દિવ્યાંગ પેન્શન યોજનાની સહાયથી તેઓ આત્મનિર્ભર બન્યા છે। મને દર મહિને દિવ્યાંગ પેન્શન યોજના મળે છે, ખાતા બેંકમાં જ આવી જાય છે, એટલે દર મહિને મને ₹1,000 મળે છે, એટલે 12 મહિનાના ₹12,000 આવે છે। હું ને મારા હસબન્ડ બે, બીજું તો અમે કાંઈ કરી ન શકીએ, એટલે ઘરે બેઠા હું ટિફિન બનાવું છું, પ્લસ નાસ્તો બનાવી છે। પંચમહાલ જિલ્લામાં 1,790 દિવ્યાંગો દિવ્યાંગ પેન્શન યોજનાનો લાભ મેળવી રહ્યા છે। પંચમહાલ જિલ્લામાં દિવ્યાંગો સરકારની દિવ્યાંગ પેન્શન યોજનાને આશીર્વાદરૂપ માની રહ્યા છે। સરકાર દિવ્યાંગોના ખાતામાં દર મહિને ₹1,000 જમા કરે છે। અમારી ટીમ ગોધરા તાલુકાના મેરબ ગામના દિવ્યાંગ દંપતી સાથે મુલાકાત કરી તેમને મળતા દિવ્યાંગ પેન્શન યોજનાના લાભ વિશે વાત કરી। હસીલાબેન ઘરે સિલાઈ મશીન ચલાવે છે। રમેશભાઈ ઘર આંગણે જ એક નાની દુકાન ચલાવે છે। જેના અમને દર મહિને બંને જણા દિવ્યાંગ છે અને મળી રહે છે, અને અમારા ઘર સંચાર અમે ચલાવી રહ્યા છીએ અને તેનાથી અમારે સરળતા છે, અને મોદી સાહેબે જે યોજના કરી છે એમનો ખૂબ ખૂબ આભાર। આ દંપતીએ દિવ્યાંગતાને અભિશાપ નથી તેવું સાબિત કર્યું છે। તેઓને આત્મનિર્ભર બનવા માટે મળેલી સહાય માટે સરકારનો આભાર માન્યો છે। પંચમહાલ જિલ્લામાં કુલ 1,790 દિવ્યાંગ વ્યક્તિઓ આ યોજના હેઠળ નોંધાયેલા છે। હવે સરકારે આમાં એવી સવલત કરી દીધી છે કે દિવ્યાંગ વ્યક્તિઓએ છેક જિલ્લા સુધી આવવું નથી પડતું। ગામમાં જે ઈ ગ્રામ સેન્ટર આવેલું છે, ગ્રામ પંચાયત ઉપર જે ઈ ગ્રામ સેન્ટર આવેલું હોય છે, ત્યાંથી ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફતે તેઓ ત્યાંથી સીધી એપ્લિકેશન કરી શકે છે, અને અહીંયાથી અમે એ અરજીને તાત્કાલિક મંજૂરી આપી દઈએ છીએ, જેથી એની સહાય એ જ મહિનામાં ચાલુ થઈ શકે એવી બધી નવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે। દ્વારકા જિલ્લામાં 493 દિવ્યાંગો દિવ્યાંગ પેન્શન યોજનાનો લાભ લઈ રહ્યા છે। કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સર્વે જન સુખાય અને સૌના વિકાસના મંત્ર સાથે કામગીરી કરવામાં આવે છે, જેથી દિવ્યાંગોને તેમના જીવનમાં ઓછપ ન સર્જાય માટે દિવ્યાંગોને સહાય આપવામાં આવી રહી છે। રાજ્યની મનોદિવ્યાંગ પેન્શન યોજનાથી દ્વારકા જિલ્લામાં દિવ્યાંગોને પેન્શન સહાય યોજનાની સાથે સાધન સહાયનો પણ લાભ મળી રહ્યો છે। દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર સંત સૂરદાસના અત્યાર સુધીના 412 લાભાર્થી, આઈજેન ડીપીએસના 270,
અને મેન્ટલી ડિસેબલ સ્કીમ કે જેમાં મંદબુદ્ધિ વ્યક્તિઓને માસિક રૂપિયા 1000ની સહાય મળે છે તેવા 493 લાભાર્થીઓ આપણા જિલ્લામાંથી લાભ લઈ રહ્યા છે. આ જે 3-3 સ્કીમનો લાભ છે એ દરેક બેનિફિશિયરીના ડાયરેક્ટ એના ખાતામાં જમા કરવામાં આવે છે, જેથી પોસ્ટ કે પછીથી રૂપિયા રોકડ લેવા આવવાની કોઈ પણ એવા પ્રકારની કે જેમાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર કે એવી કોઈ વાત થાય તે વસ્તુ થતી નથી. દ્વારકાના રામનગરના રહેવાસી મનીષે નકુમને પેન્શન સહાય યોજનાની સાથે સાધન સહાય યોજના પણ સરકાર તરફથી મળે છે. તેથી આ સાયકલ સહાય સરકારમાંથી મળે છે અમને વિકલાંગોને, તેથી અમે આવવા જવામાં બહુ ખૂબ સારું રહીએ છીએ. તેથી આ પેન્શન મળે, અમુક સંચાઓ મળે છે સરકારમાંથી સિવાયના સિલાઈ કામ માટે, જે પ્રમાણે ટકાવારી હોય એ પ્રમાણે મળે. બસમાં મુસાફરી અમને મફત મળે છે, ટ્રેનમાં એક ભેરો એક ફ્રી મળે છે અમને જવા માટે, એમાં બહુ ખૂબ સારું રહે છે. એમાં કંઈ અમને કોઈ તકલીફ પડતી નથી, સરકાર અમને ખૂબ સહાય આપે છે. હું બંને પગે અને બંને હાથે વિકલાંગ છું. સરકાર તરફથી જે મને પેન્શન યોજના મળે છે એનાથી હું મારું એક નાનકડું ગુજરાન ચલાવું છું, અને સરકાર તરફથી અમને સાધન સહાયમાં પણ થોડોક ઘણો ફાયદો થાય છે, તો મેં એ ફાયદાનો લાભ લીધો છે અને મને પેન્શન સરકાર તરફથી મળે છે. 6000 રૂપિયા કર્યા, હમણાં 600 મળતા હતા એની જગ્યાએ, તો ખૂબ ખૂબ આભાર કે એ પણ અમને રોજીરોટીમાં કામ આવે છે 1000 રૂપિયા. ખંભાળિયામાં રહેતા પ્રવીણ વાઘેલા માટે દિવ્યાંગ પેન્શન મળવાથી જીવન ધોરણ સુધર્યું છે. અને સરકારશ્રીના દિવ્યાંગ પેન્શન સહાય યોજના અંતર્ગત અમને એનો લાભ મળવા જઈ રહ્યા છે, ત્યારે સરકારશ્રીનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે દર મહિને 1000 રૂપિયા જેવી રકમ સરકારશ્રી આપી રહ્યા છે. બોટાદમાં 888 દિવ્યાંગો પેન્શન યોજનાનો લાભ લઈ રહ્યા છે. જિલ્લામાં દિવ્યાંગો 3 પેન્શન યોજના હેઠળ લાભ લઈ રહ્યા છે. સંત સુરદાસ પેન્શન યોજના, રાષ્ટ્રીય દિવ્યાંગ પેન્શન યોજના, આર્થિક પેન્શન યોજના. બોટાદ જિલ્લામાં સરકારની રાષ્ટ્રીય પેન્શન યોજના અંતર્ગત 3 વિભાગોમાં દિવ્યાંગોને પેન્શન આપવામાં આવી રહ્યું છે. દિવ્યાંગોને પેન્શન મળવાથી તેઓ પગભર થઈ રહ્યા છે. ત્યારે પાળિયાદના રહેવાસી વાઘજીભાઈ આ યોજના થકી પગભર થઈ પોતાની દુકાન ચલાવે છે. સરકારની પેન્શન કેમ છે સંત સુરદાસ યોજના બહુ સારી છે. પહેલાં 400 રૂપિયા મળતા હતા, પછી ધીમે ધીમે એમાં વધારો થતો ગયો, 600 રૂપિયા થયા. અત્યારે હાલ દર મહિને 1000 રૂપિયા મળે છે અને બહુ સારી સગવડતા કહેવાય આપણને. આ સમયની અંદર સરકાર એટલો મદદ કરે છે એનો હું ખૂબ આભાર માનું છું. એક વિકલાંગની વેદના શું હોય શકે, પોતે બેરોજગાર હોય એને આ સમયની અંદર એટલી એને મદદ મળે છે 1000 રૂપિયા. હું ખૂબ ખૂબ સરકારનો આભારી છું. ઉકાભાઈના ઘરમાં કમાનારો કોઈ નથી, પોતે એકલા જ છે. તેઓ કહી રહ્યા છે કે સરકાર દ્વારા મળતી સહાય ખૂબ જ ફાયદાકારક નીવડી છે. પહેલા 400 રૂપિયા મળે, 400 થી 600 થયા, 600 થી 1000 રૂપિયા થયા. સમાજ કલ્યાણ અધિકારી વાળાનો આભાર માનું છું. ગીતાબેન છેલ્લા 2 વર્ષથી આ યોજના થકી સહાય મેળવી રહ્યા છે. 2 વર્ષથી મળે છે અને પહેલાં 600 રૂપિયા મળતા હતા અને અત્યારે 1000 રૂપિયા પેન્શન થઈ ગયું છે. ભારત સરકારની રાષ્ટ્રીય દિવ્યાંગ પેન્શન યોજના છે, જેમાં કુલ 143 લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે. તેમાં જેમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેનો ફાળો રહેલો છે, એ સિવાય પણ રાજ્ય સરકારની સંત સુરદાસ યોજના અને બૌદ્ધિક રીતે અસમર્થ વ્યક્તિઓ માટે GMDPS યોજના અમલીકૃત છે, જેમાં કુલ 585 એવી રીતે ત્રણેય યોજનામાં થઈને બોટાદ જિલ્લામાં 888 લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે, જે અંતર્ગત લાભાર્થીઓને આર્થિક પોતાની મુશ્કેલીઓમાંથી રાહત મળે તે મુજબ ગુજરાત રાજ્ય સરકારે એમને આર્થિક સહયોગના હેતુસર 1000 રૂપિયાની માસિક પેન્શન સ્કીમ યોજના અમલીકૃત કરેલ છે. અને આ યોજના થકી એમના બેંક ખાતામાં ડાયરેક્ટ રાજ્ય સરકાર તરફથી 1000 રૂપિયા માસિક પેન્શન આજીવન એમના ખાતામાં નાખવામાં આવે છે. મહીસાગર જિલ્લામાં 2247 દિવ્યાંગોને દિવ્યાંગ પેન્શન યોજનાનો લાભ મળી રહ્યો છે.
મહીસાગર જિલ્લામાં દિવ્યાંગો સરકાર દ્વારા આપવામાં આવતી સહાયથી આત્મનિર્ભર થઈ રહ્યા છે, તેમજ તેઓ સરકારની આ યોજનાનો આભાર માની રહ્યા છે. આ છોકરી મારે 17 વર્ષથી દિવ્યાંગ છે, 100% દિવ્યાંગ છે, એની જાતે એ કશું કરી શકતી નથી અને સરકારની સમાજ સુરક્ષા દ્વારા એને દર મહિને 1000 રૂપિયા મળે છે. આ સરકારશ્રીની સુંદર યોજનાનો લાભ એને મળે છે, જેથી એ પગભર થઈ શકે. દિવ્યાંગ બાળકના પિતા કહી રહ્યા છે, સરકાર દ્વારા મળતી રકમ તેમને સહાયરૂપ થઈ છે. મારો બાબો દિવ્યાંગ છે અને મેં સમાજ સુરક્ષા અધિકારીને તમામ કાગળિયા સાથે ફોર્મ ભરેલું, હર મહિને 1000 રૂપિયા મળે છે, તેનાથી તેનું ગુજરાન ચાલી રહ્યું છે. તે બદલે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું. દિવ્યાંગોને કચેરીએ બોલાવી તેમના ડોક્યુમેન્ટ લઈ ઓનલાઈન કરવામાં આવે છે. હાલ NSFA પોર્ટલ ઉપર જ્યાં દિવ્યાંગ પેન્શન સહાય જો મંજૂર થયેલ છે, ટોટલ મહીસાગર જિલ્લાની 2247 દિવ્યાંગોને માસિક 1000 રૂપિયાની ચુકવણું ડાયરેક્ટ DBT મારફતે બેંક ખાતામાં એમના સહાય જમા થાય છે. એ બદલ તમામ દિવ્યાંગો, મહીસાગર જિલ્લાના તમામ દિવ્યાંગો સરકારશ્રીનો આભાર માને છે. પોરબંદર જિલ્લામાં દિવ્યાંગ પેન્શન યોજનાના 701 લાભાર્થી છે. રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકાર અને કેન્દ્રની મોદી સરકાર દ્વારા દિવ્યાંગોના હિતની ચિંતા કરવામાં આવી છે, જેના થકી દિવ્યાંગો યોજનાની સહાય મેળવી રહ્યા છે. પોરબંદર જિલ્લામાં 50% મનોદિવ્યાંગ હોય તેઓને કોઈ પણ પ્રકારના વધારાના ડોક્યુમેન્ટ વગર યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. ને રાજ્ય સરકાર એને એક મદદના ભાવ રૂપે કે ભાઈ આપણે આની સાથે આપ્યું છે, એક આત્મીયતા સાથે, જોડાણ સાથે, અને સરકારનો અમારો સામાજિક ન્યાય અધિકારીતાનો વિભાગ, માનનીય અમારા મંત્રી શ્રી પ્રદીપભાઈ પરમાર સાહેબ અને અમારા વિભાગના સંયુક્ત ઉપક્રમે આ યોજના અમે નવા બજેટથી શરૂ કરવામાં આવી છે. અને આમાં 50% મંદબુદ્ધિની વ્યક્તિની ખામી હોય, દિવ્યાંગ તરીકે 50% મંદબુદ્ધિ, તો એમને બીજા કોઈ પણ ડોક્યુમેન્ટનો આગ્રહ રાખ્યા વિના તે જેના થાય એમાં અમે 1000 રૂપિયા દર માસે આપીએ છીએ. દિવ્યાંગ બાળકીની માતાએ દિવ્યાંગ પેન્શન યોજનાને તેમની દીકરી માટે આશીર્વાદરૂપ ગણાવી છે. મારી બેબીને 5-6 મહિનાથી સહાય મળે છે 1000 રૂપિયાની, તે બહુ જ છે અમારા માટે. અને તે આવા બાળકોને જે સરકાર આપે છે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી રીતે અવિરતપણે આ યોજના ચાલતી રહે તો સરકારનો હું આભાર માનીશ. સરકારના પ્રયાસો દ્વારા દિવ્યાંગ પેન્શન યોજના લાભાર્થી સુધી પહોંચવાથી સાર્થક બની છે. રાજ્યમાં દિવ્યાંગોને સરકાર દ્વારા મળેલી મદદથી તેમનું જીવન ધોરણ પણ સુધર્યું છે. દિવ્યાંગ પેન્શન યોજના થકી દિવ્યાંગોને મળતી સાધન સહાયથી તેઓ સ્વનિર્ભર બન્યા છે. નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલની સંવેદનશીલ સરકારની લોક કલ્યાણની યોજનાઓથી લોકો આત્મનિર્ભર બની રહ્યા છે.